હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરશું 19મી એપ્રિલના તમામ મહત્વના કરંટ અફેર. સૌથી પહેલા તો આપણી ટેલિગ્રામ ચેનલને જોઈન કરી લેજો. સ્ટાર એજ્યુકેશનની તમામ ઓફિશિયલ અપડેટ તમને ટેલિગ્રામ ચેનલમાં મળતી રહેશે. માત્ર ટેલિગ્રામમાં જઈ સર્ચ કરો સ્ટાર એજ્યુકેશન, આ પ્રકારે આપણી ટેલિગ્રામ ચેનલ મળી જશે. હવે આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન પણ અવેલેબલ છે. પ્લે સ્ટોરમાં જઈ માત્ર તમારે સર્ચ કરવાનું સ્ટાર એજ્યુકેશન. આ પ્રકારે આપણી ઓફિશિયલ લોગો વાળી એપ્લિકેશન પણ તમને પ્લે સ્ટોરમાં મળી જશે. અત્યારે જે પણ કઈ કોર્સ અવેલેબલ છે એપ્લિકેશનમાં, એની પ્રાઇસ તમારી સામે રાખેલી છે. વેલિડિટી દરેક કોર્સ માટે 6 મહિનાની રહેશે. અને બાકી હવે તમે આપણી સ્ટાર એજ્યુકેશનની એપ્લિકેશનનો જે યુઝર આઈડી પાસવર્ડ છે એનાથી તમે કમ્પ્યુટરમાં પણ લોગિન કરી શકશો અને વિડીયો લેક્ચર જોઈ શકશો. કમ્પ્યુટરમાં લોગિન કરવા માટે વેબસાઇટ વિઝિટ કરો www.stareducation.net.in. આ વેબસાઇટની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં પણ મળી જશે, તો ત્યાંથી પણ તમે વેબસાઇટ એક્સેસ કરી શકો છો. બરાબર, અને એમાં તમને સ્ટાર એજ્યુકેશનના જે યુઝર આઈડી પાસવર્ડ છે એનાથી લોગિન કરવાનું રહેશે અને તમે કમ્પ્યુટરમાં પણ આ બધા વિડીયો લેક્ચર જોઈ શકશો. જે રીતે એપ્લિકેશનનો યુઝર ઇન્ટરફેસ છે સેમ એવો જ ઇન્ટરફેસ છે વેબસાઇટનો રહેશે. શરૂ કરીએ હવે આજનો વિડીયો 19મી એપ્રિલના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં. હાલમાં જ વિશ્વ લીવર દિવસ આની ઉજવણી ક્યારે કરવામાં આવી? એકચ્યુઅલમાં લીવર છે એનું શુદ્ધ ગુજરાતી કરીએ તો યકૃત એવું થાય. તો વિશ્વ યકૃત દિવસ છે એની ઉજવણી ક્યારે કરવામાં આવેલી? તો વિશ્વ યકૃત દિવસની ઉજવણી 19મી એપ્રિલે કરવામાં આવે છે. તો ઓપ્શન સી આપણો આન્સર થશે. હાલમાં જ વિશ્વ લીવર દિવસ છે એની ઉજવણી 19મી એપ્રિલના રોજ કરવામાં આવેલી છે. કિડની અને લીવરને લગતા રોગો છે એના પ્રત્યે જાગૃતતા ફેલાવવાના હેતુથી છે આ વિશ્વ લીવર દિવસ અથવા તો વિશ્વ યકૃત દિવસ છે એની ઉજવણી કરવામાં આવે છે. બરાબર, આ દિવસને કીધું એ પ્રમાણે વિશ્વ યકૃત દિવસ તરીકે પણ ઓળખવામાં આવે છે. ઓકે, અને યકૃત છે બરાબર એ શરીરનું બીજું સૌથી મોટું અંગ છે. કેટલામું? બીજા નંબરનું સૌથી મોટું અંગ છે. તો પ્રશ્ન એ થાય સૌથી પહેલા નંબરનું સૌથી મોટું અંગ કયું શરીરનું? આ પ્રશ્ન તલાટીમાં પણ પૂછાયેલો હતો. સૌથી પહેલા નંબરનું જે અંગ છે કયું છે? ચામડી. તો આ પણ યાદ રાખીશું. શરીરનું સૌથી મોટું અંગ છે કયું છે? ચામડી છે. ઓકે, અને શરીરની અંદર છે લીવરનું વજન કેટલું હોય એક ક્વેશ્ચન આવો પણ પૂછાઈ શકે પરીક્ષાની અંદર. બરાબર, તો લીવરનું વજન છે 1.5 કિલોગ્રામ જેટલું હોય છે આશરે, અને એની લંબાઈ છે 15 સેન્ટીમીટર જેટલી હોય છે. બરાબર, તો આટલા પોઈન્ટ આમાંથી આપણે યાદ રાખવાના છે. ચાલો, એના પછીનો બહુ જ અગત્યનો ક્વેશ્ચન, આયરન બીમ આ એક મિસાઇલ ડિફેન્સ સિસ્ટમ છે. આનું સફળ પરીક્ષણ હાલમાં જ કયા દેશે કરેલું છે? આ આયરન બીમ નામની જે મિસાઇલ ડિફેન્સ સિસ્ટમ છે એનું પરીક્ષણ કરેલું છે ઇઝરાયેલે. તો આન્સર આવશે ઇઝરાયેલ. હાલમાં જ ઇઝરાયેલ છે, ઇઝરાયેલની જે કંપની છે એને હાલમાં જ આ આયરન બીમ મિસાઇલ ડિફેન્સ સિસ્ટમ છે એનું સફળ પરીક્ષણ કરેલું છે. આ આયરન બીમ મિસાઇલ ડિફેન્સ સિસ્ટમ છે બરાબર એ કેવા કેવા જે યુદ્ધના વેપન્સ છે એને ડિસ્ટ્રોય કરવાની ક્ષમતા ધરાવે છે? તો અલ્ટ્રાવાયોલેટ યુએવી છે એને આ ડિસ્ટ્રોય કરવાની ક્ષમતા ધરાવે છે. રોકેટ્સ હોય તો એને ડિસ્ટ્રોય કરવાની ક્ષમતા ધરાવે છે. મોટાર્સ એટલે કે એક પ્રકારનું ટેન્ક જેવું હોય તો એને પણ ડિસ્ટ્રોય કરવાની ક્ષમતા ધરાવે છે. લોંગ રેન્જ મિસાઇલને ડિસ્ટ્રોય કરવાની ક્ષમતા ધરાવે છે અને એન્ટી ટેન્ક મિસાઇલને પણ ડિસ્ટ્રોય કરવાની ક્ષમતા ધરાવે છે. તો આયરન બીમ મિસાઇલ ડિફેન્સ સિસ્ટમ છે. અને બીજું આ મિસાઇલની ડિફેન્સ સિસ્ટમની ખાસિયત એ છે કે આ જે મિસાઇલ ડિફેન્સ સિસ્ટમ છે બરાબર એ લેઝર આધારિત કાર્ય કરે છે. બરાબર, લેઝરથી કાર્ય કરે છે. તો લેઝરના પ્રિન્સિપલ ઉપર આખી મિસાઇલ ડિફેન્સ સિસ્ટમ વર્ક કરે છે. તો લેઝર આધારિત કાર્ય છે મિસાઇલ ડિફેન્સ સિસ્ટમનું. આ મિસાઇલ ડિફેન્સ સિસ્ટમ છે બરાબર એને તૈયાર કોણે કરેલું છે? તો રાફેલ એડવાન્સ ડિફેન્સ સિસ્ટમ નામની એક કંપની છે ઇઝરાયલની. બરાબર, તો એમના દ્વારા છે આ મિસાઇલ ડિફેન્સ સિસ્ટમ છે તૈયાર કરવામાં આવેલી છે. બરાબર, એક આવી જ રીતે આયરન ડોમ નામની આયરન ડોમ DOM ડોમ. બરાબર, તો આયરન ડોમ નામની મિસાઇલ ડિફેન્સ સિસ્ટમ પણ ઇઝરાયલની ખૂબ જ ચર્ચામાં રહેલી છે, તો એ પણ યાદ રાખજો. આ એક હવે નવી તૈયાર કરી છે એમણે આયરન બીમ લેઝર આધારિત આ મિસાઇલ ડિફેન્સ સિસ્ટમ છે. આયરન બીમ છે ફાઇબર લેઝર સિસ્ટમના પ્રિન્સિપલ ઉપર કામ કરે છે. કોઈ પણ હવામાં આવતી વસ્તુઓ છે એનો નાશ કરવાની ક્ષમતા ધરાવે છે. બરાબર,
અને બાકી ઇઝરાયલ છે, ઇઝરાયલના રાષ્ટ્રપતિ આઇઝેક હર્ગોસ છે, અને ઇઝરાયલના જે વડાપ્રધાન છે બરાબર એનું નામ છે નફ્તાલી બેનેટ. બાકી ઇઝરાયલના ચલણનું નામ પણ પૂછી શકે કે ઇઝરાયલનું ચલણ શું છે, તો ઇઝરાયલી શેકેલ, બરાબર, શેકેલ. તો ઇઝરાયલી શેકેલ છે એ ઇઝરાયલનું ચલણ છે, આ પણ આપણે યાદ રાખીશું. નેક્સ્ટ ક્વેશ્ચન છે, હાલમાં જ કયા રાજ્યના મુખ્યમંત્રી દ્વારા છે 2023 FIH મેન્સ હોકી કપ છે એના લોગોનું લોન્ચિંગ કરવામાં આવ્યું છે? FIH મેન્સ હોકી વર્લ્ડ કપ છે એના લોગોનું લોન્ચિંગ કરવામાં આવેલું છે હાલમાં જ ઓડિશાની સરકાર દ્વારા. તો ઓપ્શન બી આપણો આન્સર થશે. ઓડિશાની સરકાર છે હાલમાં જ એને FIH મેન્સ હોકી કપ છે એના જે લોગો છે એનું લોન્ચિંગ કરેલું છે. અહીં તમે જોવો છો જે ઓડિશા છે બરાબર એના મુખ્યમંત્રી છે નવીન પટનાયક એ આ ઓફિશિયલ લોગોનું લોન્ચિંગ કરી રહ્યા છે બરાબર. તો આ કપનું આયોજન ક્યાં થવાનું છે 2023 ભારતમાં થવાનું છે. ભારતમાં ઓડિશા ખાતે થશે અને ઓડિશાના જે મુખ્યમંત્રી છે નવીન પટનાયક એ જ આ લોગોનું લોન્ચિંગ કરી રહ્યા છે. ઓડિશામાં કઈ જગ્યાએ થશે એવું પણ પૂછે તમને, તો ભુવનેશ્વર ખાતે થશે. અને ભુવનેશ્વરમાં કઈ જગ્યાએ એ પણ યાદ રાખી લો, કલિંગ સ્ટેડિયમ ખાતે. ભારતનું સૌથી મોટું હોકી સ્ટેડિયમ છે કલિંગ સ્ટેડિયમ, એ પણ આપણે યાદ રાખીશું બરાબર. અને 2023 રોજ આ કેટલામી આવૃત્તિનું આયોજન છે, તો કે 15મી આવૃત્તિનું. તો આટલા પોઈન્ટ આમાંથી આપણે યાદ રાખીશું. બાકી તો જ્યારે યોજાય ત્યારે આપણે વિજેતા ટીમને એવું બધું યાદ રાખવાનું થાય, અત્યાર માટે આપણે એટલું યાદ રાખીશું. અચ્છા, ઓડિશા કેટલામી વખત આયોજન કરવા જઈ રહ્યું છે FIH મેન્સ હોકી કપનું? બીજી વખત. કેટલામી વખત? બીજી વખત. આની પહેલાનું જે હોકી કપ હતો ઓડિશામાં ક્યારે થયેલો હતો? 2018માં. તો આ પણ આપણે યાદ રાખીશું. ચાલો, હાલમાં જ થોમસ કપ 2022 આ ટુર્નામેન્ટનું આયોજન કયા દેશમાં કરવામાં આવશે? થોમસ કપ છે, આ થોમસ કપનું આયોજન થાઈલેન્ડ ખાતે કરવામાં આવશે. તો આન્સર આવશે થાઈલેન્ડ બરાબર. થોમસ કપ છે કઈ રમત સાથે સંકળાયેલો છે એવું પણ પૂછે તમને, તો બેડમિન્ટન સાથે સંકળાયેલી આ ટુર્નામેન્ટ છે અને આનું આયોજન અત્યારે થાઈલેન્ડમાં થશે. તો હાલમાં જ થોમસ કપ ટુર્નામેન્ટ છે એનું આયોજન થાઈલેન્ડ ખાતે કરવામાં આવશે. આ થોમસ કપ છે બેડમિન્ટનની રમત સાથે સંકળાયેલી એક ટુર્નામેન્ટ છે. આની શરૂઆત કરવામાં આવેલી હતી 1939 ની અંદર. દર 2 વર્ષે છે આ ટુર્નામેન્ટનું આયોજન થાય છે. દર કેટલા વર્ષે? તો કે 2 વર્ષે. ઓકે, સર જ્યોર્જ થોમસ નામના એક વ્યક્તિ દ્વારા ટુર્નામેન્ટની શરૂઆત કરવામાં આવી હતી, જેની યાદમાં ટુર્નામેન્ટને નામ આપી દીધું થોમસ કપ બરાબર. અને દર 2 વર્ષે આ ટુર્નામેન્ટનું આયોજન થાય છે. હવે પછીની અત્યારે તો 2022ની ટુર્નામેન્ટ છે એનું આયોજન થાઈલેન્ડમાં થવાનું છે. ઓકે, અને એના પછીની હવે આવશે 2024માં. 2024ની જે ટુર્નામેન્ટ છે એનું આયોજન ક્યાં થશે? એનું આયોજન થશે ચીનમાં. તો આ પણ આપણે યાદ રાખવાનું થાય. તો આટલા અગત્યના પોઈન્ટ છે જે આમાંથી યાદ રાખીશું આપણે. ચાલો, એના પછીનો ક્વેશ્ચન છે ડેનિશ ઓપન ટુર્નામેન્ટ બરાબર, એમાં કયા ભારતીય ખેલાડીએ ગોલ્ડ મેડલ મેળવ્યો છે બરાબર. આ ડેનિશ ઓપન ટુર્નામેન્ટ છે એ કઈ રમતની ટુર્નામેન્ટ છે એવું પણ પૂછે. તો આ સ્વિમિંગની રમતની ટુર્નામેન્ટ છે અને આમાં ભારતના જે ખેલાડી જેમણે ગોલ્ડ મેડલ મેળવેલો છે ભારત માટે, એમનું નામ છે સાજન પ્રકાશ. તો અગેન આપણો આન્સર ઓપ્શન બી થશે. હાલમાં જ સાજન પ્રકાશ છે, તમે ઇમેજમાં જોવો છો આ સાજન પ્રકાશ છે બરાબર, એમણે આ ટુર્નામેન્ટની અંદર ગોલ્ડનું ટાઇટલ જીતેલું છે. સ્વિમિંગની રમત છે બરાબર. ડેનિશ કપ છે એનું આયોજન કયા દેશમાં થયેલું હતું એવું પણ પૂછે તમને. તો આ ટુર્નામેન્ટનું આયોજન થયેલું હતું ડેનમાર્કમાં. ડેનમાર્કમાં ટુર્નામેન્ટનું આયોજન થયેલું હતું બરાબર. અને આ ટુર્નામેન્ટ છે સ્વિમિંગની રમત સાથે સંકળાયેલી ટુર્નામેન્ટ છે, જેમાં સાજન પ્રકાશ ભારત માટે ગોલ્ડ મેડલ લાવે છે. કઈ કેટેગરીમાં કઈ ઇવેન્ટમાં લાવેલો છે? 200 મીટર પુરુષ બટરફ્લાય. બટરફ્લાય બરાબર. તો પ્રિન્ટિંગ મિસ્ટેક છે, કરેક્ટ કરીને રીડ કરજો. એના પછીનો ક્વેશ્ચન આવી ગયો છે આપણી સામે સ્ક્રીન ઉપર. તાજેતરમાં ભારતના કયા રાજ્ય ખાતે ભારતના સૌથી ઊંચા ઝંડાનું અનાવરણ કરવામાં આવેલું છે? સૌથી ઊંચો ઝંડો છે એનું અનાવરણ હાલમાં જ કરવામાં આવેલું છે મણિપુર ખાતે. તો આન્સર આવશે અગેન આપણો ઓપ્શન બી. મણિપુર ખાતે અહીંયા તમે જોવો છો સૌથી ઊંચો ઝંડો છે જેનું અનાવરણ કરવામાં આવેલું છે. હાલમાં જ આ સૌથી ઊંચા ઝંડાનું અનાવરણ મણિપુરમાં કરવામાં આવ્યું છે. મણિપુરના જે મુખ્યમંત્રી છે કોણ છે? એન બિરેન સિંઘ બરાબર. તો એ પણ આ અનાવરણની અંદર જે સામેલ થયેલા હતા બરાબર. અને બાકી મણિપુરના તમને અહીંયા રાજ્યપાલ પૂછે તો મણિપુરના રાજ્યપાલ છે લા ગણેશન બરાબર. લા ગણેશન બરાબર. તો ઓડિશાના કોણ છે?
અહીંયા બેમાં કન્ફ્યુઝન થાય એવું છે, બરાબર. ગણેશી લાલ છે, ઓડિશાના કોણ છે? ગણેશી લાલ. અને મણિપુરના કોણ છે? લા ગણેશન. તો અહીંયા ખાસ ધ્યાન રાખજો, બરાબર. ઓપ્શનમાં નાનકડી એવી એક આપણને ભૂલ છે, આપણો 1 માર્ક પણ મિસ ના થાય એનું આપણે ખાસ તકેદારી રાખવી. ચાલો, અને બીજું, આ ઉત્તર પૂર્વીય રાજ્યનો સૌથી ઊંચો ઝંડો બનશે. મણિપુરમાં જે અત્યારે ઝંડાનું અનાવરણ કરવામાં આવેલું છે, તો એ ભારતનો તો સૌથી ઊંચો છે, ઉત્તર પૂર્વીય રાજ્યનો પણ સૌથી ઊંચો ઝંડો થયો. અને આનું અનાવરણ મણિપુરના કયા જિલ્લા ખાતેથી કરવામાં આવેલું છે? તો વિષ્ણુપુર નામનો જિલ્લો છે મણિપુરમાં, ત્યાંથી આ ઝંડાનું અનાવરણ કરવામાં આવેલું છે. ઝંડાની ઊંચાઈ યાદ રાખજો, 165 ફૂટ. કેટલી ઊંચાઈ રાખવામાં આવેલો છે આ ઝંડાને? 165 ફૂટ, બરાબર. તો આ ખાસ યાદ રાખીશું. ચાલો, હવે એના પછી આપણે ક્વિક ન્યૂઝની ચર્ચા કરશું. તો ક્વિક ન્યૂઝમાં આપણે ચર્ચા કરીએ આજનો સૌથી પહેલો ક્વેશ્ચન. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી એમણે કે પટેલ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ એનું ઉદ્ઘાટન કયા સ્થળેથી કરેલું છે? આ એકચ્યુઅલમાં લેવા પટેલ સમાજ દ્વારા તૈયાર કરવામાં આવેલી હોસ્પિટલ છે, બરાબર. અને આ કે પટેલ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ છે એનું અનાવરણ આપણા ગુજરાત ખાતેથી થયું છે, ગુજરાતના કચ્છ જિલ્લાના ભુજ ખાતેથી, બરાબર. તો હોસ્પિટલ ક્યાં આવેલી છે? ભુજમાં. જિલ્લો પૂછે તો કચ્છ, બરાબર. અને રાજ્ય પૂછે તો ગુજરાત. તો આટલી માહિતી આમાંથી આપણે યાદ રાખવાની છે. એના પછી છે માલ્કમ અદિશેશિયા એવોર્ડ 2022. આનાથી કોને સન્માનિત કરવાનું છે? માલ્કમ અદિશેશિયા એવોર્ડ થી સન્માનિત કરવાનું છે પ્રભાત પટનાયકને. આન્સર આવશે પ્રભાત પટનાયક. ડાયરેક્ટલી વન લાઇનર ક્વેશ્ચન છે, પણ આ પૂછાવાના ચાન્સીસ બહુ ઓછા છે. ક્લાસ 3 માં કદાચ આવા ક્વેશ્ચન ના પૂછે. હાલમાં જ નેશનલ એગ્રીકલ્ચર માર્કેટ અથવા તો ઈ નામ પોર્ટલ, બરાબર, અને એપ્રિલ 2022 દરમિયાન કેટલા વર્ષ પૂર્ણ થયા છે? ઈ નામ પોર્ટલ છે, બરાબર, કૃષિ સાથે સંકળાયેલું એક પોર્ટલ છે, અને આને અત્યારે હવે 6 વર્ષ પૂરા કરી લીધા છે એપ્રિલ 2022માં. તો આન્સર આવશે 6 વર્ષ. હાલમાં જ છે CO2 મેળવવા માટે ભારતના કયા આઈઆઈટીએ એનટીપીસી સાથે એનર્જી એફિશિયન્સી ટેકનોલોજીને વિકસિત કરવા માટે કરાર કર્યા છે? આઈઆઈટી ગુવાહાટીએ કરાર કર્યા છે એનટીપીસી સાથે. અને શેના માટે કરાર કર્યા છે? તો કે એનર્જી એફિશિયન્ટ ટેકનોલોજી વિકસિત કરવા માટે. શેના માટે આ ટેકનોલોજી વિકસિત કરવાની છે? તો કે CO2 ને મેળવવા માટે, કાર્બન ડાયોક્સાઇડ ને મેળવવા માટે આ ટેકનોલોજી વિકસિત કરવાની છે. એના પછીનો ક્વેશ્ચન છે હમીશ બેનેટ એમણે ક્રિકેટમાંથી નિવૃત્તિ અંગે જાહેરાત કરેલી છે, તેઓ કયા દેશના ખેલાડી છે? તો હમીશ બેનેટ છે ન્યુઝીલેન્ડના ખેલાડી છે. તો આન્સર આવશે ન્યુઝીલેન્ડ, બરાબર. ન્યુઝીલેન્ડના ખેલાડી છે અને હાલમાં જ એમણે નિવૃત્તિની જાહેરાત કરેલી છે. નેક્સ્ટ ક્વેશ્ચન છે પીએમ એવોર્ડ ફોર એક્સિલન્સ ઇન પબ્લિક એડમિનિસ્ટ્રેશન 2020. આનાથી કઈ યોજનાને સન્માનિત કરવામાં આવેલું છે? તો આનાથી સન્માનિત કરેલું છે ઉડાન યોજનાને. ઉડાન યોજનાનું પૂરું નામ પૂછી શકે, ઉડે દેશ કા આમ નાગરિક. તો આ ઉડાન યોજનાનું પૂરું નામ છે. ઓકે, ચાલો, એના પછીનો ક્વેશ્ચન છે તાજેતરમાં કયા દેશે ભારતમાંથી કૃષિ પેદાશોની આયાત બંધ કરી છે? કૃષિ પેદાશોની આયાત બંધ કરી છે ઇન્ડોનેશિયાએ. તો આન્સર આવશે ઇન્ડોનેશિયા. ભારતમાંથી કૃષિ પેદાશો છે, બરાબર, એની આપણે નિકાસ ઇન્ડોનેશિયામાં કરતા હતા, પણ ઇન્ડોનેશિયાએ હવે આયાત કરવા ઉપર પ્રતિબંધ લગાવી દીધું છે ભારતની જે પણ કઈ કૃષિ પેદાશો છે એના ઉપર, બરાબર. તાજેતરમાં ભારતનો સૌપ્રથમ ઇન્ટરનેટ રેડિયો મહારાષ્ટ્રના નાગપુર ખાતેથી લોન્ચ થયેલો, આનું નામ જણાવો. તો સૌથી પહેલો ઇન્ટરનેટ રેડિયો છે મહારાષ્ટ્રના નાગપુર ખાતેથી લોન્ચ થયો છે. આ રેડિયોનું નામ છે રેડિયો અક્ષ. ખાસ યાદ રાખજો, આ ક્વેશ્ચન બહુ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે. આ પ્રશ્ન પૂછાઈ શકે તમને, ભારતનો સૌથી પહેલો ઇન્ટરનેટ રેડિયો, એનું નામ જણાવો. ખાલી ટૂંકમાં આટલું પણ પૂછે તો પણ ચાલે. તો આ નામ યાદ રાખજો, રેડિયો અક્ષ નામ છે. ચાલો, એના પછી તાજેતરમાં નેશનલ ડેટા એનાલિટિક પ્લેટફોર્મ એનું લોન્ચિંગ કઈ સંસ્થા દ્વારા કરવામાં આવેલું છે? તો આનું લોન્ચિંગ કરવામાં આવેલું છે નીતિ આયોગ દ્વારા. નીતિ આયોગનું પૂરું નામ પરીક્ષામાં પૂછી શકે તમને, નેશનલ ઇન્સ્ટિટ્યુશન ફોર ટ્રાન્સફોર્મિંગ ઇન્ડિયા. આ નીતિ આયોગનું પૂરું નામ છે, જેની સ્થાપના 1 જાન્યુઆરી 2015 ના રોજ થયેલી. અધ્યક્ષ આના વડાપ્રધાન હોય છે, CEO અમિતાભ કાંત છે. તો આટલા પોઈન્ટ આમાંથી આપણે યાદ રાખીશું. બસ, મળીએ નેક્સ્ટ વિડીયોમાં આવતીકાલે 20મી એપ્રિલના વિડીયોમાં. ત્યાં સુધી રજા લેશું. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી. થેન્ક યુ ફોર વોચિંગ સ્ટાર એજ્યુકેશન.